આપણે ગાજરનો, દૂધીનો, સક્કરિયાનો હલવો બનાવતા હોય છે, પણ કાચા કેળાનો હલવો ક્યારેય નહીં ટ્રાય કર્યો હોય. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું કાચા કેળાનો હલવો. માવાનો કે મલાઈનો ઉપયોગ કર્યા વગરનો ખૂબ જ ટેસ્ટી એવો કાચા કેળાનો હલવો. સૌપ્રથમ આપણે અહીંયા 4 થી 5 કાચા કેળા, 5 ચમચી દેશી ઘી, 5 થી 6 ચમચી ખાંડ, 3 ચમચી મિલ્ક પાવડર, ત્યારબાદ બદામ, કિસમિસ, કાજુ અને એલચી લઈશું. હવે ગેસ સ્ટાર્ટ કરીશું. ત્યારબાદ કુકરમાં 2 ગ્લાસ પાણી લઈશું. પછી તેમાં કાચા કેળા બાફવા માટે મૂકીશું. આપણે અહીંયા કેળાને બાફવા માટે મૂકી દીધા છે. 5 થી 6 વિસલ થાય એટલે ગેસને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કેળા સરખી રીતે બફાઈ ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. થોડા ઠંડા થાય એટલે તેની છાલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો મેં અહીંયા બધા કેળાની છાલ કાઢી લીધેલ છે. પછી તેને આ રીતે ચમચાથી મેશ કરી લઈશું. તમે જોઈ શકો છો બધા કેળા સરખી રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે એક બાઉલની અંદર મિલ્ક પાવડર એડ કરી થોડું પાણી લઈ સરખી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો મિલ્ક પાવડર સરખી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું અને એક પેન લઈશું. હવે તેમાં 3 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી થોડું ગરમ થાય એટલે તેમાં એલચીના ફોતરા એડ કરીશું, જેનાથી હલવામાં સ્મેલ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે તેમાં બદામ, કાજુ તથા કિસમિસ એડ કરીશું. હવે થોડું મિક્સ કરી લઈએ. ડ્રાય ફ્રૂટનો કલર ચેન્જ થાય અને કિસમિસ થોડી ફૂલવા લાગે એટલે તેમાં મેશ કરેલા કેળા એડ કરીશું. હવે આપણે જ્યાં સુધી બધું સરખી રીતે મિક્સ ન થાય ત્યાં સુધી હલાવતા રહીએ. બસ આ જ રીતે ધીમી ફ્લેમ પર 5 મિનિટ સુધી હલાવતા રહીએ.
5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જરૂર મુજબ ખાંડ એડ કરીશું. ખાંડ સરખી રીતે ઓગળે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, ખાંડ સરખી રીતે ઓગળી ગઈ છે. હવે આપણે તૈયાર કરેલો મિલ્ક પાવડર એડ કરીશું. ફરી આપણે 2-3 મિનિટ આ રીતે મિક્સ કરતા રહીશું, જ્યાં સુધી મિલ્ક પાવડર સરખી રીતે મિક્સ ન થાય. તમે જોઈ શકો છો, 2-3 મિનિટ સરખી રીતે મિક્સ કર્યા પછી કાચા કેળાનો હલવો તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તમે આ રીતે કાચા કેળાના હલવાના પીસ પણ કરી શકો છો. તો મિત્રો, તમે ગાજર, દૂધી અને સક્કરિયાનો હલવો બનાવ્યો હશે. આ વિડિયો જોયા પછી તમે જરૂરથી કાચા કેળાનો હલવો બનાવજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે કાચા કેળાનો હલવો તમને કેવો લાગ્યો, તથા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.